હાય ફ્રેન્ડ્સ, આપણા તહેવારો નજીક આવી રહ્યા છે અને મહેમાનોને સર્વ કરવા માટે એકદમ ખસ્તા સમોસા પૂરીની રેસીપી લઈને આવી છું, જેને તમે સ્ટોર કરીને રાખી શકો છો. 15 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. અને હું તમને તોડીને પણ બતાવું કે એકદમ ક્રિસ્પી બને છે જો, અને દાંત વગરના પણ ખાઈ શકે છે. બહારથી એકદમ ક્રિસ્પી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એ રીતની બનવાની છે. ચાલો શરૂ કરીએ. 1 કપ જેટલો મેંદો લેવાનો છે, હાફ ટીસ્પૂન મીઠું, 5 ટેબલસ્પૂન ઘી ગરમ કરેલું લીધું છે, હાફ ટીસ્પૂન અજમો એડ કરવાનો છે. બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે કલોંજી પણ સાથે લઈ શકો છો. હવે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે, લોટ બાંધતું જવાનું છે. લોટ વધારે પડતો ઢીલો નહીં, કઠણ નહીં, એ રીતનો બાંધવાનો છે પૂરીનો. અહીંયા 1/4 કપ જેટલું પાણી મારે યુઝ થયું છે અને આ રીતનો મીડિયમ એવો લોટ બંધાયો છે. ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે સાઈડમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલો મેંદો લેવાનો છે અને એની અંદર 2 ટેબલસ્પૂન ઘી લઈએ, મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા લોટને 10 મિનિટ થઈ ગઈ છે અને એને ફરી આ રીતે કૂણવી લેવાનો છે. હવે પાટલી ઉપર થોડું ઘી લગાવી, ઘી અથવા તેલ લગાવી અને લોટને આ રીતે એનો રોલ કરી લઈશું. અને મીડિયમ સાઇઝના લુઆ કરી લેવાના છે, એટલે એક સરખા લુઆ આવે અને પૂરી બધી જ એક સરખી બને. હવે આપણે ગુંદલા પાડી લઈએ. આ રીતે બધા ગુંદલા પાડી લેવાના છે. ગુંદલા બધા પડાઈ ગયા છે. હવે આપણે પૂરીને વણી લઈએ. આ રીતે પહેલાં રાઉન્ડ કરી લેવાની છે. હવે આપણે ઘી અને લોટ જે મિક્સ કર્યો છે એ આની ઉપર લગાવવાનું છે. અને પૂરી અહીંયા નહીં જાડી રાખવાની, થોડી પાતળી એવી પૂરી વણવાની છે. હવે એની ઉપર આ ઘી અને લોટનું મિશ્રણ જે તૈયાર કર્યું છે એ પાતળું લેયર કરી લેવાનું. પૂરીને ફોલ્ડ કરી લઈએ. પાછું ઘી અને લોટનું મિશ્રણ લગાવી લેવાનું છે. પાછું ફોલ્ડ કરી લઈએ. આ રીતે સમોસા શેપમાં ફોલ્ડ કરવાની છે. ટ્રાયેંગલમાં આ રીતે ફોલ્ડ કર્યા પછી 2 વેલણ ફેરવી લેવાના છે હલકા હાથે, એટલે એનો શેપ ચેન્જ ના થઈ જાય. અને એ રીતે કરવાનું છે. અને ફોકથી આ રીતે કાણા કરી લઈશું, એટલે પૂરી એકદમ ફૂલી ના જાય વધારે પડતી. પૂરી આ રીતે બધી જ વણી લઈશું. પૂરી બધી જ વણાઈ જાય પછી એને 1 થી કે 1.5 કલાક સુધી એને સુકાવા દેવાની. અને એકદમ 1.5 કલાક જેવો સમય થયો છે. હવે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને 1.5 કલાક પછી આ રીતે આપણે તળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. પહેલાં હાઈ રાખવાની, પછી સ્લો ફ્લેમ ઉપર એને તળી લેવાની છે. બીજી સાઈડ પણ આ રીતે પલટાવી લઈએ. જો એકદમ સમોસા શેપમાં પૂરી તૈયાર થાય છે, એકદમ ખસ્તા બને છે. એને કાઢી લઈએ. અને આ પૂરી તમે મસાલાવાળી પણ બનાવી શકો છો. એની અંદર આમચૂર પાવડર અને ચાટ મસાલો ને બધું એ રીતે નાખીને પણ કરી શકો છો. હવે પૂરીને સર્વ કરીએ. આને તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો.